નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 9 ઓક્ટોબર 2024 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। અત્યાર સુધી મોટાભાગે શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ રહેલા આ પર્વમાં હવે વરસાદના આગમનની શક્યતા ઊભી થઈ છે। હવામાન નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે નવરાત્રિના છેલ્લા દિવસોમાં ખાસ કરીને 9, 10 અને 12 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે। આ ઉપરાંત 12 અને 13 ઓક્ટોબરે દક્ષિણ ભારત, મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં એક નવી વાતાવરણીય પ્રણાલી રચાવાની શક્યતા છે। બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ 9 થી 12 ઓક્ટોબર દરમિયાન વરસાદની આગાહી કરી છે। તેમના મતે આ વર્ષનું ચોમાસું લંબાયેલું છે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ સક્રિય છે। આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે। વધુમાં 17 ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કરતા અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું રચાવાની સંભાવના છે। આ વાવાઝોડું 19 થી 22 ઓક્ટોબર વચ્ચે વધુ તીવ્ર બની શકે છે અને તેની અસર દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર પડી શકે છે। જો કે આ વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છ થઈને પાકિસ્તાન તરફ પણ વળી શકે છે। 16 થી 22 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના મધ્ય અને પૂર્વીય ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે। આ સમયગાળામાં અમદાવાદ, વડોદરા, પંચમહાલ, હિંમતનગર અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે। 22 ઓક્ટોબરથી સવારના સમયે ઠંડકનો અનુભવ થવાની પણ શક્યતા છે। નવેમ્બર માસમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે। 16 નવેમ્બરથી બંગાળની ખાડીમાં હળવું દબાણ સર્જાવાની શક્યતા છે, જે 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધીમાં એક મોટા ચક્રવાતનું સ્વરૂપ લઈ શકે છે। હવામાન વિભાગે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ અને પોરબંદર જેવા વિસ્તારોમાં બપોર સુધીમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।